દર્શક મિત્રો, આજરોજ નડિયાદ ખાતે પ્રાકૃતિક કૃષિ ઉત્પાદિત ખેત પેદાશોના વેચાણ માટે ગુજરાતનો બીજો અને જિલ્લાનો પ્રથમ વેચાણ સ્ટોર ને જિલ્લા વિકાસ અધિકારી શ્રી મેહુલભાઈ દવેએ વેચાણ માટે ખુલ્લો મૂક્યો હતો અને શુભારંભ કરાવ્યો હતો. આગળની વેરાયટી છે. પછી જે રાજગરો છે, બંસી ઘઉંનો લોટ છે. દેશી જે ઘઉંની જાત છે બંસી, આ કાળા ચોખા છે. બધું સાહેબ આપણા ગાય આધારિત ખેતી કરનારા બધા ખેડૂતો છે. આ સાહેબ એમનું જે ભાઈ આપણે મહેશભાઈ આપણું સ્વાગત કર્યું એ પોતે ઘી. વાહ, 1 કિલો છે ના 500. ઓહો, વેરી ગુડ. એ પછી સાહેબ એનું નાખવાનું નસી હશે. અચ્છા, સરસ. વાહ, આ ગોળે બનાવો હા કે બીજે લોકો બનાવે? બીજા આપણા ખેડૂત બનાવે, પણ આપણા ભાઈઓ જ છે ને બધા. વેરી ગુડ. કઈ સારું બેન કામ કરે છે. એકાદ સલૂનમાં અમે આવશું બધા. સરસ. અને આને લોકો ઉપયોગી બને એટલે થોડી